શરીર વિજ્ઞાનને સાથે અધ્યાત્મ જોડીને સંતો એમ ફરમાવ્યું છે, પિત્ત પ્રકૃતિ વધારે, ક્રોધી વધારે. પિત્તવાળાનું તો ત્રિશુલ ચાલુ જ હોય. આપણે ફેસ જોઈને એમ નથી કહેતા કેટલાને કે તમને પિત્ત થયું છે, કારણ કે એની ઇરિટેશન લેવલ થોડી હાઈ જ હોય. ક્રોધ વખતે શું કરવું એવું તો બધાને વિચાર આવે છે, પણ સાધક ક્રોધ પહેલા શું કરવું એ વિચારે છે. ક્રોધ વખતે તો બહુ સેન્સિટિવ સ્ટેજ થઈ જાય છે, પણ એ ક્રોધ પહેલા કેવી રીતે પાલ બાંધી લેવી. હમણાં પૂર નથી આવ્યા, પણ પાલ બાંધી હોય ને એ કોઈ વાર 9 વર્ષ સુધી નકામી રહીએ, ત્યારે 9 વખત તમને એ કામ ન લાગે એ પાલ, પણ 10મી વખત જ્યારે પૂર આવે ત્યારે કામ લાગી જાય. એટલે પૂર આવે એની પહેલા પાળ બાંધવાની. અને 9 વખત બી જે નકામી ગઈ ને એ બી નકામી નથી, કારણ કે તમે વિકલ્પોને તરત શાંત કરી શકો. મેં પાલ બાંધી લીધી, પૂર આવે તો મને કાંઈ વાંધો નથી, પણ ન હોય તો દર વખતે તમને વિકલ્પ આવશે. એટલે ક્રોધ વખતે શું કરવું એના કરતાં આ મારી પાસે ન લો, તમને જ તમારી જાતને પૂછો કે ક્રોધ પહેલાં હું શું કરું. હજી સંપૂર્ણ ક્રોધનો નાશ થયો નથી, પણ શું આવશે તો હું શું કરીશ અત્યારથી તું તારી સ્ક્રિપ્ટ લખી રાખ કે હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે આવો વિચાર આવશે તો પહેલાં હું આ કરીશ. જે તને સૂજે તે કર, ટ્રાયલ એન્ડ એરરથી કર. ખાલી તારું આ ઇન્ટેન્સ ઇન્ક્લિનેશન છે ને કે ક્રોધ તો હું નહીં જ કરું, ક્રોધના ઉદયમાં ક્રોધ નહીં કરું, એ જ તને બચાવશે, તારી મેથડ નહીં. તું શ્વાસનો પ્રયોગ કર, મંત્ર સ્મરણ કર, તું નિમિત્તથી દૂર રહે, તું મોઢામાં સંતરું મૂક, તું 1 to 100 બોલ, જે કરવું હોય તે વખતે એક નહીં કોફી પીને જ પછી ગુસ્સો કરવાનો. આમ બી રાખશે ને તો એ ચાલશે, કારણ કે કોફી બનાવવા જાય કે સ્ટારબક્સમાં જાય ત્યાં બીજું કોઈ મળી જશે, આખું ડાયવર્ઝન જ થઈ જશે. આવું મજાનો નિયમ બી લેવાય કે જ્યારે બી ક્રોધ કરવો હોય એની પહેલા 2 કપ કોફી પી લેવાની, અને એ બી સરસ કોફી હોવી જોઈએ પાછી. આટલું ડાયવર્ઝન તમે ક્રોધમાંથી મુક્ત થઈ શકો એટલું સિમ્પલ છે. પરમ તત્વ તરફ વળો તો કોઈ પ્રશ્ન જ નથી, તો પાછી ઇરપ્ટ જ નહીં થાય. પણ લિટલ પસ્પોન કરતા શીખો. આપણી મોકાન એ છે કે આપણે શુભ કામના મુહૂર્ત જોઈએ છે અને અશુભ તુરંત કરીએ છીએ. એક્ઝેક્ટ ઉલટું કરવું જોઈએ, એક્ઝેક્ટ. કે શુભ ચીજમાં મુહૂર્ત શું જોવાનું, એક તો શુભ ભાવ આવે છે જ ક્યારે રાક્ષસને, તો એમાં મુહૂર્ત શું જોવાનું, આજે જ કર. શુભ ચીજમાં શું મુહૂર્ત જોવાનું. પણ મારે ક્રોધ કરવો છે, પંચાંગ ખોલવાનું. જે તિથિઓ આગળ સાથીઓ કર્યો હોય એટલે શુભ દિવસ હોય, એ સારા દિવસે જ ક્રોધ કરવાનો. તો તમારે કહેવાનું હમણાં 3 દિવસ આવતું નથી, કેટલો લાભ થાય બોલો. અને શુભને પસ્પોન કરો ને એટલી વારમાં તમારા ભાવ બદલાઈ જાય તો કેટલું નુકસાન થાય. શું કામ મુહૂર્ત જોવાના, શુભમાં મુહૂર્ત ન જોવું, અને અશુભ જેને જેટલી બને તેટલું પસ્પોન કરવાનું એ તમે તુરંત કરો છો. આ જો એટલા બધા કોમ્બિનેશન્સ જોઈએ, એ પસ્પોન થતું ટળી જશે. એટલે ગુરુજીએફના પિતા જ્યારે મૃત્યુ પામે ત્યારે એમને શું છેલ્લી સલાહ આપી હતી કે જ્યારે તારે કોઈ પ્રસંગ પર રિએક્શન કરવું હોય 24 કલાક પછી કરવું, બસ આટલો જ નિયમ સાચો છે. એને ન જ્ઞાન, ન ભક્તિ, ન ધ્યાન એવી કોઈ આજ્ઞા નહીં આપી, કારણ કે આ બધું જે માટે છે નોન રિએક્ટિવ બનવા માટે. તો કે એના માટે તારે હવે જે કરવું હોય 24 કલાક તે કરજે, પણ 24 કલાક પછી આજે ગુસ્સો આવ્યો 4 ને 5, 4 ને 5 ક્રોધ આવ્યો હતા, તમે ક્યારે કરશો? આમ તો કરવાનો જ નહીં. હા, કાલે બપોરના 4 ને 5 તમારે એને જે ધમકાવી હોય, કેવું હોય, જે કરવું હોય કે એને કરવું હોય, જે બી 4 ને 5 આ 24 hours સુધી તો નહીં જ કરવું, અને એમાં વચ્ચે તારે જે કરવું હોય તે કર, પણ 24 કલાક સુધી. આ 24 કલાકની આટલી જ આજ્ઞા એમ કે મારા જીવનમાં મને કેટલો શાંત કર્યો ને નોન રિએક્ટિવ બન્યો. કારણ કે when you get 24 hours to check how you want to react, what you want to react, you stop reacting only. Right? આ સૌથી સારું તો ડેલ કાર્નેગી, બહુ પહેલાં મેં વાંચી હતી એનું પુસ્તક, બહુ પહેલાં.
તો એમાં બહુ સરસ આ વાત લખી છે કે એને લિંકન ઉપર એક પ્રવચન આપવાનું હતું રેડિયો પર જઈને, તે ઘણી પ્રસિદ્ધ થયા હતા. તો હી વોઝ કોલ્ડ રેડિયો સ્ટેશન પર લિંકન ઉપર પ્રવચન આપવા, અને એમને પ્રવચન આપ્યું અને તરત રિએક્શન રૂપે એક બેનનો તે લેટર લખ્યો કે તમે જે બધી વાત કરી અત્યંત વાહિયાત છે, યોર ઇન્ફોર્મેશન ઇઝ નોટ રોંગ, વોટ એવર યુ સેડ ઇઝ નોટ કરેક્ટ એક્સેટ્રા. અને જો આવા લોકોએ રેડિયો સ્ટેશન પર જવું જ ન જોઈએ, અને જરા કડક લેટર. અને આ વાંચતાની સાથે જ એવો ઉકળાટ થયો અને એને લેટર લખ્યો, પણ સમહાવ મોડી રાત થઈ ગઈ હતી. હી કુડ નોટ ફિનિશ ધ લેટર એન્ડ પોસ્ટેડ. એને કીધું કે સવારના પછી ફાઇનલ છેલ્લો પેરેગ્રાફ લખી સિગ્નેચર કરીને મોકલી દઈશ. નેક્સ્ટ ડે જ્યારે છેલ્લું પેરેગ્રાફ લખીને સિગ્નેચર કરવા, એને થયું એકવાર જરા જોઈ લો. જરા વાંચે છે ને તો એને લાગે કે ના, આ બહુ મારો ક્રોધ વધારે છે અને મેં એકચ્યુઅલ કોઈ જે ઇન્ફોર્મેશન લખવાની હોય એ મેં લખી જ નથી. જેટલું બડબડાટ એને કર્યો એટલો જ મેં કર્યો. એટલે હી મેડ લોટ ઓફ ચેન્જીસ. હવે એટલા બધા ચેન્જીસ થયા તો હી ફેલ કે હવે આખી ફ્રેશ કોપી કરવી જોઈએ. તો હવે અત્યારના ટાઈમ નથી, રાતના કરીશ. રાતના જ્યારે ફ્રેશ કોપી લખવા ગયા તેમાં તો આ એકાદ વાત તો સાચી લાગે છે. આ બીજી 3 એની ખોટી જ છે, પણ આ એક વાત એની સાચી છે કે તમે જે લિંકન માટે બોલ્યા આ સેન્ટેન્સ એ તમારો ઓપિનિયન છે અને તમે ફેક્ટ સમજીને લખ્યું તો એ વાત સાચી છે. એ મને ગઈકાલે નહીં સૂઝ્યું, કારણ કે મારું જે ઓપિનિયન હોય તે જ રિયાલિટી હોય એમ સમજીને મેં પાસ કરી દીધેલું. સારું થયું આ પત્ર મેં પોસ્ટ ના કર્યો, એટલે પછી પાછું ચેન્જીસ કર્યા. એટલા બધા ચેન્જીસ થાય કે એને થયું કે કાલે સવારના પોસ્ટ કરીશ. ચોથી વખતનું જ્યારે કર્યું ત્યારે એને લખ્યું, બેન તમારી વાત 100% સાચી છે અને મારે આટલું ધ્યાન રાખવું જ જોઈએ. અને મારા જેવો વ્યક્તિ જેને લોકો બ્લાઇન્ડલી સ્વીકારી લે, હા, કાર્નેગીનું આ લેક્ચર રેડિયો, તો એને તો વધુ ધ્યાન રાખવું જોઈએ. એની અપેક્ષાઓ પણ ક્લિયર કરવી જોઈએ. એને બધું ફેક્ટ્સ બોલે તો એ ફેક્ટ્સ ક્યાં છે એ પણ એને કહેવું જોઈએ. ચોથો લેટર પોસ્ટ કર્યો ત્યારે એને આખું થેન્ક યુ લખ્યું અને કીધું કે તમે જે ગામમાં છો એ જ ગામમાં મારે 6 મહિના પછી એક પ્રવચન કરવા આવવાનું છે અને હું એવું ઈચ્છું છું કે આપ મને મળો. અરે, જેના માટે તે દ્વેષ કરીને મૂક્યું એના માટે તું હવે મૈત્રીના ભાવમાં છે. તો વોટ હેપન્ડ હિયર? હી postponed, and when he postponed he could introspect and he became non-reactive in the whole thing. ક્રોધ પ્રકૃતિ, anger if not controlled becomes danger. આ ખાલી ડી આગળ લાગી જાય ને તો એંગરનું શું થઈ જાય? ડેન્જર બની જાય. એંગરને કેમ કંટ્રોલમાં રાખવું ને? એંગર શબ્દમાં જ એનો અર્થ સમાયેલો છે, ANGER. A, be assertive, N, be non-violent, G, be goal-oriented, E, be ethical, R, be responsible. Anger. A, be assertive. બી એસર્ટિવ કે તમારી સમજો કોઈ વાદ ચાલે છે જે વિવાદ તરફ જઈ રહ્યું છે, 2 જણ વચ્ચે કંઈ વાતચીત ચાલે પણ એમાંથી સ્લાઇટ તરત એ યાદ કરજો, નો, આઈ હેવ ટુ બી એસર્ટિવ. આઈ હેવ ટુ લર્ન ટુ લિસન ટુ ધી અધર પર્સન્સ વ્યૂ પોઈન્ટ. ગમે તેટલું લેટ થતું હોય, જો મારે મારા આત્માનું નુકસાન ન કરવું હોય તો આઈ હેવ ટુ બી એસર્ટિવ. કે મારે આમાંથી સંબંધ બગાડવા નથી. લેટ મી અન્ડરસ્ટેન્ડ ધ અધર્સ પર્સન વ્યૂ પોઈન્ટ. કોઈ વાર એસર્ટિવ અને પોઝિટિવ રહ્યા તો એની વાત તમને વધારે બેસે એવું બને. સો એ એસર્ટિવ એન્ડ નોન વાયલન્ટ. જો તમે જજમેન્ટ કરીને જ આવ્યા કે આને ઉતારી જ પાડવો છે તો યુ આર ઓલરેડી વાયલન્ટ, કે આને તોડવો જ છે, આને ખોટો જ સિદ્ધ કરવો છે. એમ નહીં, બી નોન વાયલન્ટ, કે અમે વાત કરશું અને જે સાચું હશે તેનો પક્ષ હું લઈશ. તમે જ છૂટા થઈ જાઓ. હવે આ બોલે છે ને આ બોલે છે અને હું જજ છું અને મને જેનું સાચું લાગશે તે હું લઈશ. તમે વકીલમાંથી જજ બની જાઓ. વકીલ બને ને તો તમારો પક્ષ ખેંચવાની તમને એક પડી હોય, પણ સો બી નોન વાયલન્ટ. પહેલાંથી તમે એટલા વાયલન્ટ ભાવમાં ન રહો, પણ એટલે આર્ગ્યુમેન્ટેટિવ નહીં રહો, પણ લિસન, એસર્ટિવ, પછી નોન વાયલન્ટ, પછી
ગોલ ઓરિએન્ટેડ, કે ફાઇનલી આ જવાબ હું આપું છું કે આની સાથે વાત કરું છું, મારો ગોલ શું છે? ટુ હેલ્પ દેટ પર્સન. તો આટલી બધી આર્ગ્યુમેન્ટ્સ કેમ કરું છું? કે એને ઉતારી પાડવાનો ગોલ છે. બી ગોલ ઓરિએન્ટેડ, જસ્ટ ડોન્ટ બી ઇમોશનલ. એને કંઈક કીધું કે અરે તું તો છે ને બહુ આવો છે, તું તો બહુ સ્વાર્થી છે, એમ જરાક કહી દીધું, you become emotional, sentimental, and you start reacting. But what was your goal? કે આની સાથે મૈત્રીપૂર્ણ રહેવા માટે તું એના તરફ ગયો હતો અને એને જરાક તને સ્વાર્થી કહી દીધો તો તું સીધો જ શું બની જાય? ઇમોશનલ બની જાય. ડોન્ટ બી ઇમોશનલ, બી ગોલ ઓરિએન્ટેડ, રિઝલ્ટ ઓરિએન્ટેડ. અહીંયા જી છે એટલે ગોલ ઓરિએન્ટેડ. તારે કન્વિન્સ કરવું છે ને એને, તો યુ હેવ ટુ બી નોન વાયલેન્ટ, બી એસર્ટિવ. એનું પણ સાંભળ, એની વાતમાં ક્યાંક ખોટું છે કેવી રીતે એને બતાવ, પછી તારી વાત મૂક, પછી પૂછ કે આમાં તને કાંઈ ખોટું લાગે છે, એમ કરીને એની પાસેથી એકદમ પોઝિટિવ એટલે વોટ ઇઝ યોર ગોલ. ડિક્ટેટ કરવાનો ગોલ હોય તો પછી એને ખાલી કહી દે, કમાન્ડ ઇટ. પણ ડિક્ટેટ નથી કરવું. યોર ગોલ ઇઝ મૈત્રીપૂર્ણ રીતે કાર્ય કરવું છે, તો ગોલ ઓરિએન્ટેડ. પછી બી એથિકલ, એટલે જે વાતચીતમાં જ્યાં તને ખબર પડી કે અત્યારના હું હવે મારાથી આ બોલાઈ ગયું છે એટલે એને પકડી રાખું છું, તો યુ આર બિંગ નોન એથિકલ. તમને જેવો તારી ભૂલ પકડાઈ ગઈ, જસ્ટ સે કે નો સોરી, મને આ પોઈન્ટ જ વિસરાઈ ગયો, તરત ક્ષમા માંગતા અને નમી પડતા પણ ઝૂકતા બે આવડે છે. બી રિસ્પોન્સિબલ, બી રેડી ફોર એક્સપ્લોરેશન. એમ કહે છે કે લિયોનાર્ડો ડા વિન્સી એને એમ લખ્યું છે કે મારા બેસ્ટ સ્કલ્પચર્સ મેં ત્યારે બનાવ્યા જ્યારે હું ક્રોધની મનોવૃત્તિમાં આવતો. કારણ કે ક્રોધની મનોવૃત્તિ આવે ને ત્યારે તમે ખૂબ ઉત્તેજિત થાવ. ડુ યુ રિયલાઇઝ? હા, તમે આમ કાંઈ ન કરી શકો, ક્રોધમાં હોય ને તો ખુરશી લઈને ફેંકી શકો, પણ આમ તમારી કમર બિલકુલ વળતી બી ના હોય, પણ ક્રોધમાં આવો તો ઘણું વજન બી ઉચકી શકો કે નહીં, કારણ કે તમે તે વખતે ઉત્તેજિત થાઓ છો. અને ઉત્તેજિત કે આ ઉત્તેજિત જેવો થયો છું એવું મને ખબર પડે એટલે હું બેસ્ટ કામ લઈને બેસી જાઉં કે આટલી બધી શક્તિ પ્રગટ થઈ છે તો લાવ હું પેલું કરી દઉં. એટલે હું શક્તિનો પ્રાદુર્ભાવ થતો જોઉં, એક એનો ઉદ્ગમ જોઉં, તો તરત જ એને કન્સ્ટ્રક્ટિવ ચીજમાં વાપરી લો, એને ડિસ્ટ્રક્શનમાં ન વાપરો. એમ કરીને એટલે મારા સારા જે બી સ્કલ્પચર્સ છે એ મને ક્રોધ ઉત્પન્ન થયો હોય ને મેં એને ડાયવર્ટ કરવા માટે આ અવલંબન લીધું હોય તે વખતના છે.